રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં મોંઘવારીએ માજા મૂકી છે। તેમાં પણ ખાદ્ય તેલના ભાવ તો આસમાને પહોંચ્યા છે, જેના કારણે મધ્યમ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું છે। ત્યારે ખાદ્ય તેલના ભાવ વધતા એક ચોરે તેલના કાર્ટૂનની ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે। દાણાપીઠમાં ખાદ્ય તેલના કાર્ટૂનની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે। ત્યારે રાજકોટમાં તેલના ભાવમાં વધારો થતાં તેલના કાર્ટૂનની ચોરીની ઘટના સામે આવી છે। શહેરના દાણાપીઠ બજારમાં અલંકાર ટી ડીપોમાંથી સવારે 9:30 વાગ્યાના અરસામાં એક શખ્સે તેલનું કાર્ટૂન ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે। તેલના કાર્ટૂનની ચોરી કરી શખ્સ બહાર જતો હોવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે। જોકે આ અંગે કોઈ પોલીસ ફરિયાદ થઈ નથી, પરંતુ સીસીટીવી ફૂટેજ સામે આવતા એક શખ્સ તેલનું કાર્ટૂન ચોરી જતો હોવાનું સામે આવ્યું છે।